नमस्कार विद्यार्थी मित्रों, अगाउना लेक्चर नी अंदर आपणे अलिंगी प्रजनन छे भणता हता, एनो एक भाग आपणे वनस्पतिक प्रजनन छे ए आजे छे जोवानुं छे। वनस्पतिक प्रजनन मतलब वनस्पतिक प्रसर्जको शब्द आपणने आपेलो छे। वनस्पतिक प्रसर्जको, वनस्पतिक प्रजनन अथवा तो वनस्पतिक प्रसर्जक एटले हुं के प्राणीओनी अंदर जे प्रजनन थाय छे एना माटे आपणे अलिंगी प्रजनन शब्द वापरीए छीए के अलिंगी प्रजनन दर्शावे। प्राणीओमां अलिंगी शब्द वापरी, वनस्पतिओनी अंदर जो अलिंगी प्रजनन थतुं तेना माटे आपणे वनस्पतिक प्रजनन छे ए शब्द छे वापरीए छीए। रही वात हवे वनस्पतिक प्रसर्जक एटले शुं के वनस्पतिओनी एवी रचना अथवा तो वनस्पतिने एवा अंगो के जे वनस्पतिक प्रजननमां मददरूप थता होय एने वनस्पतिक प्रसर्जको कहेवाय। जेम के आपणे जोईए तो ग्रंथिल, मूल प्रकांड पर्ण, कंद, गांठा मूली, पुस्तारिका, पुस्तारी आ बधा छे ए वनस्पतिक प्रजननी अंदर से आपणे જોવાનું છે। पहला आपणे જોઈએ वनस्पतिक प्रसर्जक एटले शुं, एवी रचनाओ एवी रचनाओ के जे वनस्पतिक प्रजनन में मददरूप थाय, तेने हुं कहेवाय वनस्पतिक प्रसर्जको छे कहेवाय। जोई आपणे बुक नी अंदर आपणे आपेलुं छे ग्रंथिल, गांठामूळी, कंद, पुस्तारी, पुस्तारिका एना उदाहरण से ये आपने जोवाना से। पहलू समझिए आपने कि वनस्पतिक प्रजनन हुआ एमां वनस्पति नी कई कई रचना वो संकळायेली हुए था कि मूल प्रकांड अने पर्ण, मूल प्रकांड अने पर्ण आ वनस्पतिक प्रजनन में संकळायेली रचनाओ छे। मूल में जोई तो आपणे खबर छे, जोई गया आपणे अगाउना धोरणमां सकर्यू, सतावरी, डहालिया आ बधामां मूल द्वारा से ई वनस्पतिक प्रजनन से थाय के जेमांथी अस्थानिक मूलतंत्र उत्पन्न थाय ने एमांथी नवा छोडनुं छे ई निर्माण करशे। एज रीतनुं प्रकांडनी अंदर જોઈએ કે વાનસ્પતિક પ્રજનનમાં પ્રકાંડ કઈ રીતે ઉપયોગી થતું હોય તો આપણે જોઈએ કે આદુ, હળદર કે જે આ ભૂમિગત પ્રકાંડ છે એના દ્વારા આદુમાં એમાં ગાંઠ, આંતરગાંઠ અને સલકી પર્ણ હોય એની કક્ષમાં કક્ષ કલિકા હોય એમાંથી નવી શાખાઓ નિર્માણ પામે છે અને પ્રકાંડ દ્વારા છે વાનસ્પતિક પ્રજનન દર્શાવે। પર્ણ દ્વારા થતું હોય એમાં પાન ફૂટી કે જેને આપણે ઇંગ્લિશમાં ब्रायोफाइलम कहीए छीए, ब्रायोफाइल। आ पर्णमां शुं थाय पानफूटीमां के पानफूटीनुं जे पर्ण होय एनी पर्ण किनारी उपरथी अस्थानिक पर्ण कलिकाओ निर्माण थाय अने एमांथी नवा छोडनुं से निर्माण थई जाय। जोईए आपणे माने के आ रीतनुं से पर्ण छे तो आ जे पर्ण किनारी छे एमांथी नानी नानी कलिकाओ छे ई आवी निर्माण पामशे। आ कलिकाओ निर्माण पामे अने एमांथी नवा छोडनुं छे ई निर्माण छे करी नाखे एटले पानफूटी ब्रायोफाइलम नी अंदर छे ई पर्ण द्वारा छे ए वनस्पतिक प्रजनन छे थाय। आ मूल द्वारा प्रजनन थता ना उदाहरणमां हुं आवे सकर्यू, सतावरी, डहालिया। प्रकांड द्वारा थतुं एमां आदु, हळदर, पर्णमां पानफूटी एटले के ब्रायोफाइलम। रेडी, आपणे शब्द आपेलो छे ग्रंथिल, तो ग्रंथिल नी अंदर आपणे जोई शकीए के बटाटा, टेक्स्टबुक ની અંદર આપણને આકૃતિ આપેલી છે કે બટાટાની સપાટી ઉપર આંખ જોવા મળે, આંખ આપણે કહીએ કક્ષ કલિકા। આ આંખ હોય એમાંથી નવી કલિકા છે નિર્માણ પામે અને એમાંથી છે એ નવા છોડનું છે એ નિર્માણ છે થશે એ હું છું ગ્રંથિલ। આ જ રીતનું ગાંઠામૂળી, ગાંઠામૂળીમાં શું આવશે હળદર, તો હળદરમાં આપણને ખબર છે કે એમાં ગાંઠ અને આંતરગાંઠ હોય અને સલકી પર્ણ ઉપર જોવા મળે એની કક્ષ કલિકા હોય એમાંથી નવી છે એ કલિકાઓ નિર્માણ પામે અને નવા છોડનું છે એ નિર્માણ કરશે એટલે હળદર, પછી આદુ,
આ કેના ઉદાહરણ છે? ગાંઠા મૂળીના ઉદાહરણ. એ જ રીતનું કંદ, તો કંદમાં શું હોય છે? સુરણ. આ ઉદાહરણ છે, આપણે યાદ રાખજો. ગ્રંથિલમાં બટાટા, ગાંઠા મૂળીમાં હળદર, આદુ, કંદની અંદર શું હોય છે? સુરણ, કે જે વાનસ્પતિક પ્રજનન છે એ દર્શાવે છે. ક્લિયર એટલું. પછીનું આપણે જોઈએ ભૂસ્તારી. સમજો, ભૂસ્તારી. ભૂનો મતલબ શું થાય? જમીન. અને સ્તારી એટલે હું છું સ્તર, એટલે કે જમીન ઉપર આખું સ્તર આવરણ બનાવી દે. ભૂસ્તારી ની અંદર હું ઉદાહરણ જોવા મળે, ઉદાહરણ તરીકે એમાં આવે છે દુર્વા ઘાસ, બ્રાહ્મી, બરોબર. આ કેમાં જોવા મળે છે? દુર્વા ઘાસ, બ્રાહ્મી, એમાં ભૂસ્તારી પ્રકારે જોવા મળે. ભૂસ્તારીમાં શું હોય? માનો કે આ એક આખું જમીનનું સ્તર છે, અહીંથી એક આખો સોળસી વિકસિત થયેલો છે. હવે જે એનો ભાગ હોય, એ ભાગ અહીંથી જમીનને સમાંતર એક લાંબી અને પાતળી શાખાઓ છે નિર્માણ પામે, કે જે જમીનને સમાંતર છે આગળ વધે અને ત્યાંથી છે એ નવા છોડનું છે નિર્માણ કરી નાખે. આ હું કહ્યું ભૂસ્તારી. સામાન્ય રીતે આપણે બગીચાની લોનમાં જોવા મળે કે આખું જમીન ઉપર પથરાયેલું હોય, એ ક્યાંનું ઉદાહરણ છે? ભૂસ્તારી. કમ્પ્લીટ. ભૂસ્તારીની અંદર છોડ હોય, એમાંથી એક લાંબી પાતળી જમીનને સમાંતર છે એ શાખા નિર્માણ પામે અને આગળ જતા ત્યાંથી બીજા છોડનું છે એ નિર્માણ છે કરી નાખશે ગાંઠવાળા ભાગમાંથી. રેડી? આ રચના કેવી છે? ભૂસ્તારી. ઉદાહરણ તરીકે દુર્વા ઘાસ અને બ્રાહ્મી. એ જ રીતનું બીજું ઉદાહરણ આપણને આપેલું છે ભૂસ્તારિકા. ભૂસ્તારિકા કેમાં જોવા મળે? તો કે જળ શૃંખલા અને જળકુંભી, કે જેને ટેરર ઓફ બેંગાલ પણ કહેવાય. શું કહેવાય? ટેરર ઓફ બેંગાલ. ભૂસ્તારિકામાં શું થાય? કે આ પાણીની અંદર જોવા મળે. આ ભૂસ્તારી ક્યાં જોવા મળે? તો જમીનની સપાટી ઉપર. ભૂસ્તારી ક્યાં જોવા મળે? પાણીમાં. ઉદાહરણ તરીકે જળ શૃંખલા અને જળકુંભી, કે એમાં ભૂસ્તારિકીની અંદર આ માનો કે પાણીની સપાટી છે, અહીંથી આ સોળસી નિર્માણ પામેલો છે. તો આમાંથી એક ટૂંકી અને જાડી શાખા ઉત્પન્ન થાય. કેવી? ટૂંકી અને જાડી શાખા છે એ સમક્ષિતિ શાખા છે પાણીની અંદરથી નિર્માણ કરે અને નાથી છે એ નવા છોડનું છે નિર્માણ કરી નાખે. એટલા માટે આને શું કહેવાય? ભૂસ્તારિક. સમજો કે જળ શૃંખલા કે જળકુંભીમાં જાડી અને પાતળી એક સમક્ષિતિ શાખા નિર્માણ પામે અને એમાંથી નવા છોડનું છે એ નિર્માણ કરી નાખે, આને કહેવાય ભૂસ્તારિકા. એ જ રીતનું પછીનું છે અધોભૂસ્તારી. અધો એટલે ઊંચું, નીચે. ભૂ એટલે જમીન, સ્તારી એટલે સ્તર, એટલે કે જમીનની નીચેથી આ શાખા છે એ વિકાસ છે એ પામશે અને જ્ઞાતિ નવા છોડનું છે એ નિર્માણ કરી નાખે. ઉદાહરણ તરીકે આમાં આવે ફુદીના. શું આવે છે? ફુદીના. જોઈએ આ જમીનનું સ્તર અહીંથી આ છોડ છે વિકસિત થયેલો છે. હવે આ મૂળતંત્રમાંથી જમીનની નીચેની તરફથી છે એક શાખા છે એ આગળ વધે અને ત્યાંથી શું કરશે? નવા છોડનું નિર્માણ કરી નાખે. આને શું કહેવાય? અધોભૂસ્તારી. ઉદાહરણ તરીકે આવે ફુદીના. રેડી? એ જ રીતનું એનસીઆરટીની બુકમાં આપણને આપેલું નથી પણ નીટ માટે છે એ ઉપયોગી છે એટલે આપણે જોઈએ. વીરો. ઉદાહરણ તરીકે એ જોવા મળે છે હંસરાજ અને સ્ટ્રોબેરીમાં. કેવા આવશે? હંસરાજ અને સ્ટ્રોબેરી. વીરોમાં શું થાય? જોઈએ કે આ કોઈ એક છોડ છે. હવે એક શાખા છે એ કમાન આકારે આગળ વધે, કમાન આકારે આ રીતે આ કમાન આકારે આગળ વધી અને જ્યાં જમીનના સંપર્કમાં આવે ત્યાંથી બીજા છોડનું છે નિર્માણ કરી નાખશે. તો આ કમાન આકારે આગળ વધે આને શું કહેવાય? વીરો. શું કહેવાય? વીરો. ઉદાહરણ તરીકે કેમાં જોવા મળે? હંસરાજ અને સ્ટ્રોબેરીમાં છે એ જોવા મળે છે. રેડી? પછી આગળ આપણે જોઈએ કે આપણે હમણાં જોયું ટેરર ઓફ બેંગાલ, જળકુંભી. ભારતની અંદર આ જે જળકુંભી છે ને એને બહારથી લાવવામાં આવી છે કારણ કે એના પુષ્પ છે ને ખૂબ આકર્ષક રંગના હોય, એટલે આકર્ષક રંગના પુષ્પના કારણે એને બહારથી ભારતની અંદરથી લાવવામાં આવ્યું. પણ હવે શું થયું કે આની અંદર જળકુંભીમાં વાનસ્પતિક પ્રજનન જોવા મળે, કે જે ભૂસ્તારિકા. કઈ રીતે જોવા મળે? ભૂસ્તારિકા, કે એના કારણે આ
જળકુંભી છે એ ભૂસ્તારિકા પ્રમાણે પ્રજનન કરતી હોવાના કારણે એની સંખ્યા ખૂબ વધી અને ખૂબ ટૂંકા સમયની અંદર એને પાણીની સમગ્ર સપાટી ઉપરથી આવરણ બનાવીને કે સવાઈ ગયું. બરોબર, હવે એનો પ્રજનનનો દર એટલો બધો ઊંચો છે કે એના કારણે હવે એના ઉપર નિયંત્રણ લાવવું પણ કેવું છે, ખૂબ જ મુશ્કેલ છે. એટલે એને હું કે ટેરર ઓફ બેંગાલ તરીકે પણ છે ઓળખવામાં આવે અને એમાં ભૂસ્તારિકા કે પ્રકારે છે એ પ્રજનન છે થાય, જેના કારણે એ ખૂબ ઝડપી દરે પ્રજનન કરી અને એની સંતતિ છે એ ઉમેરે છે. રેડી, આ છું આપણું વાનસ્પતિક પ્રજનન. હવે વાનસ્પતિક પ્રજનનના ફાયદા પણ છે, બરોબર, અને એના ગેરફાયદા પણ છે. પહેલા આપણે એનો ફાયદો છે, એનું મહત્વ, ફાયદો હું કે આપણને ખબર છે કે માનો કે વનસ્પતિ છે એ તો લિંગી પ્રજનન કરી શકે, છતાં પણ વાનસ્પતિક પ્રજનન શા માટે થતું હશે? આપણને એવો પ્રશ્ન હશે, એ થતો હોય તો સમજીએ. માનો કે બટાટા છે, એની અંદર આપણે વાનસ્પતિક પ્રજનન કરાવીએ, બટાટામાં સોરી લિંગી પ્રજનન કરાવીએ, તો એક વર્ષ કરતા વધુ સમય પછી છે એ આપણને એના બટાટા સી પ્રાપ્ત થાય, એટલે કે ખૂબ લાંબો સમય લાગે. પણ એના બદલામાં જો વાનસ્પતિક પ્રજનન થતું હોય તો 3 મહિનાની અંદર છે એ આપણને બટાટાથી પ્રાપ્ત થાય, એટલે કે વહેલું પાક ઉત્પાદન આપણને મળી શકે. આ પહેલો ફાયદો વાનસ્પતિક પ્રજનનનો. રેડી, બીજો ફાયદો એ કે પિતૃઓની અંદર જે લક્ષણો છે, સમજજો, પિતૃઓની અંદર જે લક્ષણો છે એના એ જ લક્ષણો જો એની સંતતિમાં જાળવી રાખવા હોય તો વાનસ્પતિક પ્રજનન ખૂબ ઉપયોગી છે. કેમ? કે વાનસ્પતિક પ્રજનનના કારણે ભિન્નતા આવતી નથી, એ આપણે અગાઉ જાણી ગયા છીએ, ભણી ગયા છીએ. રેડી, એટલે આ બે ફાયદા છે એના. તો એક તો પાક ઉત્પાદન ઝડપી મળે, બીજો ફાયદો કે પિતૃઓની અંદર જે લક્ષણો છે એ જ લક્ષણો એની સંતતિની અંદર પણ આવી શકે. અને એનો ગેરફાયદો હું તક જોઈએ, ગેરફાયદો હું માનો કે પિતૃઓની અંદર કોઈ રોગ હોય, પિતૃઓની અંદર જો કોઈ રોગ હોય તો આ રોગ છે એની સંતતિની અંદર છે આવશે, આ એનો ગેરફાયદો છે. રેડી, અને બીજું કે ભિન્નતા આવવાની નથી, તો આ આપણે જોયું વાનસ્પતિક પ્રજનન. રેડી, હવે કાલના લેક્ચરની અંદર આપણે લિંગી પ્રજનન વિશે છે એ માહિતી છે મેળવીશું.